નમસ્કાર. નમસ્કાર દર્શક મિત્રો. રૂપલ સોલંકી ઇન્ડિયન વીકેન્ડર ગુજરાતી ઝરૂખામાં આપ સપનું સ્વાગત કરે છે. હું તમારી હોસ્ટ, તમારી દોસ્ત ફરી તમારી સાથે આવી ગઈ છું. ભાઈ દર્શક મિત્રો, તમે આજનું પોસ્ટર તો જોયું જ હશે ને, તમને ખબર તો હશે જ કે આજે આપણે કયા ટોપિક પર વાત કરવાના છે. અને એ તો કરવી જ પડે આપણે, કેમ કે આવતા બુધવારે ત્યાં સુધી તો કદાચ વેલેન્ટાઇન ડે જતો રહ્યો હશે ને, તો આપણે વહેલા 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 આપણે વાત કરી લઈએ, કોઈ મજાક મસ્તી કરી લઈએ કે ભાઈ આ વેલેન્ટાઇન ડે ને લવની શું હોહા ચાલે છે. તો દર્શક મિત્રો, તમે જોયું હશે, અમારા ગેસ્ટના નામ બી તમે જોયા હશે, અને જો તમે નથી જોયા તો એઝ યુઝ્યુઅલ હું તમને કહું છું કે અમારી લિંક ફેસબુક ઇન્ડિયન વીકેન્ડર પેજ પર હોય છે અને યુટ્યુબ IWK પર પણ હોય છે, એટલે પ્લીઝ જોવાનું ચૂકતા નહીં. પણ દર્શક મિત્રો, આજના એપિસોડમાં આપણે આગળ વધીએ એની પહેલા હું તમને એક બહુ મજાની વાત કરવા માંગુ છું. લગભગ 3 મહિના પહેલા 20 ઓક્ટોબરે ઇન્ડિયન વીકેન્ડર ગુજરાતી ઝરૂખોનો એક એપિસોડ થયો હતો. એક બહુ જ મસ્ત એપિસોડ હતો, જેમાં આપણે વાત કરી હતી ગાંધી ગૃહ ગુજરાતી સ્કૂલ વિશે, જે ઓકલેન્ડ ઇન્ડિયન એસોસિએશનમાં છે, 145 ન્યૂ નોર્થ રોડ, ઈડન ટેરેસમાં. એ સ્કૂલ, આટલી મોટી સ્કૂલ ચાલે છે દર રવિવારે 10 થી 12:30, અને એ ચાલે છે ઓનલી થ્રુ વોલન્ટિયર્સ. 5 વર્ષથી લઈને 14 વર્ષના બાળકો ગુજરાતી શીખવા માટે ત્યાં આવે છે. ત્યાં 6 પ્રકારના ક્લાસીસ છે: રીડિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, કલ્ચર, અને ઘણી બધી બીજી જાત જાતની કલ્ચરલ એક્ટિવિટીઝ ત્યાં થાય છે, જેમ કે રંગોલી કોમ્પિટિશન, ડાન્સ, મ્યુઝિક, સ્પીચીસ, લીડરશિપ રોલ્સ. અને ખરેખર આટલી સરસ સ્કૂલ, ગાંધી ગૃહ સ્કૂલ, જે આપણે ત્યાં ચાલી રહી છે ઈડન ટેરેસમાં, એનો નવો બેચ ભરાવનાર છે 13 ફેબ્રુઆરીથી. તો દર્શક મિત્રો, તમે તમારા બાળકોને જરૂરથી ત્યાં મોકલો. જો નાના નાના ભૂલકાઓ તમારા ઘરમાં આવ્યા હોય, તમારા મિત્રોના પણ હોય, જે ગુજરાતી શીખવા માંગતા હોય, એમને જરૂરથી ત્યાં મોકલજો, અને એ જ રીતે તેઓ પોતાના રૂટ્સથી કનેક્ટેડ રહેશે. અને હા, ઇટ ઇઝ સચ અ ગુડ થિંગ કે બાળકો જ્યારે ન્યૂઝીલેન્ડમાં જન્મે છે કે ન્યૂઝીલેન્ડમાં મોટા થાય છે, અને એ લોકોને ગુજરાતી આવડતું હોય તો કેટલી સરસ વાત છે, બરાબર ને? એટલા માટે જો તમારે ત્યાં એનરોલ થવું હોય તો શાંતિબેન પટેલને કોન્ટેક્ટ કરી શકો છો 0210676371 પર, અથવા એમની વેબસાઇટ છે aiai.org.nz. તો જરૂરથી તમે એમને કોન્ટેક્ટ કરો. અને હા, ફરીવાર, નાના નાના ભૂલકાઓને ગુજરાતી શીખો ગાંધીગૃહ ગુજરાતી સ્કૂલમાં. તો દર્શક મિત્રો, આજના એપિસોડમાં આપણે આગળ વધતા, જેમ તમે બધા તો રાહ જોતા જ હશો કે ભાઈ સાની વાત કરવાના છે ને આ શું થવાનું છે આજે, તો આજના આપણા બંને મહેમાનને હું એક પછી એક આમંત્રણ આપીશ, અને પછી આપણે વાતો કરશું ફેબ્રુઆરીનો સૌથી મોટો દિવસ એટલે વેલેન્ટાઇન ડે, જે કેટલા બધા દેશોમાં ઉજવાય છે. તો આજના આપણા પહેલા ગેસ્ટ છે રિદ્ધિ જયશ્રી ઉપાધ્યાય, જે છે વડોદરા, ગુજરાતથી, પણ હમણાં તો ન્યુઝીલેન્ડમાં છે છેલ્લા 4 વર્ષથી, અને એ સર્વિસ કોર્ડિનેટર તરીકે હેલ્થ કેર ન્યુઝીલેન્ડમાં કામ કરે છે. તો આપણે સ્વાગત કરશું રિદ્ધિનું. નમસ્કાર દર્શક મિત્રો. કેમ છે હાય રિદ્ધિ? રૂપલ, હું મજામાં. કેમ છો તમે? એકદમ મજામાં. ફર્સ્ટ ઓફ ઓલ, થેન્ક યુ સો મચ. વર્કિંગ ડે પર યુ મસ્ટ હેવ જસ્ટ કમ હોમ એન્ડ ધેન યુ એક્સેપ્ટેડ કે હું જોઈન કરી શકી અમારી સાથે વાત કરવા માટે. એની માટે થેન્ક યુ વેરી મચ. થેન્ક યુ સો મચ મને ઇન્વાઇટ કરવા માટે. ઇટ્સ પ્લેઝર ટુ બી હિયર અને તમારી સાથે વાત કરી, લોકો સાથે મેસેજ પહોંચશે. થેન્ક યુ સો મચ. થેન્ક યુ. આજના આપણા બીજા દર્શક મિત્રો એ છે, એમનું નામ સૌથી પહેલા જ્યારે હું એને મળી હતી ને એનું નામ પૂછ્યું હતું ને એને મને એનું નામ કહ્યું હતું, તો મને હસવું આવ્યું હતું. એટલે હસવું એ રીતે કે તું મજાક કરે છે, આટલું સરસ નામ. એનું નામ છે આશિક ચાવાલા. યસ, આશિક ચાવાલા ઇઝ ફ્રોમ ધ ડાયમંડ સિટી ઓફ સુરત. છેલ્લા 6 વર્ષથી ન્યુઝીલેન્ડમાં છે, અને અહીંયા ઘણા બધા કામ કરે છે, જેમ કે ઓપરેશન્સ મેનેજર છે, કેમેરા ઓપરેટર છે, અને એ ફ્રીલાન્સ ફોટોગ્રાફર પણ છે, વિડીયોગ્રાફર પણ છે, અને ફિલ્મ મેકર પણ છે. એટલે આશિક ઇઝ ઓલ ઓવર ધ પ્લેસ. આશિક, કેન વી પ્લીઝ ઇન્વાઇટ યુ ટુ અ સ્ટુડિયો ઓફ ઇન્ડિયન વીકેન્ડર? Hey guys, thank you for this lovely introduction, Rupalji. And it's really good to be part of this whole thing. Yes. I've always been following this, and yeah, ઓહ, અમેઝિંગ અમેઝિંગ. એ તો બહુ જ સરસ. એટલે દર્શક મિત્રો, રિદ્ધિ ને આશિક, દે બોથ આર નોટ મેરિડ, એન્ડ આઈ થિંક આઈ ચોઝ ધેમ રાઈટ, કેમ કે એ લોકો પણ હજુ વિચારતા હશે કે આ શું લવ, ને પછી આફ્ટર મેરેજ શું લવ હશે. એટલા માટે મને થયું દે આર ધ રાઇટ કેન્ડિડેટ્સ ટુ ટોક ટુ નાઇટ અબાઉટ ધીસ વેલેન્ટાઇન ડે.
તો રિદ્ધિ ને આશિક, આઈ એમ ગોઈંગ ટુ પુટ યુ ઓન સ્પોટ. આર યુ રેડી? Yep, યપ always. યપ. તો સૌથી પહેલો પ્રશ્ન તમારો એ જ રહેશે કે આ જે લવ નામની હોહા છે એ તમારા માટે શું છે? આઈ વિલ સ્ટાર્ટ વિથ લેડીઝ ફર્સ્ટ. આશિક? Of course. મારા માટે લવ એટલે ફેમિલી. I would say, yeah, pretty much like, I would say my mom. That is the first thing that comes when it comes to love, of course. યસ યસ, મીન્સ મને લાગે છે કે તમે લોકો એકદમ વેરી નાઇસલી યુ હેવ જસ્ટ એક્સપ્રેસ ધ મીનિંગ ઓફ લવ. આઈ થિંક ફેમિલી ઇઝ વે યુ કેન સી, જ્યાં તમને પ્રેમના ઘણા પ્રકાર દેખાય. ભાઈ સાથે ઝઘડવાનું, મા બાપ સાથે કદાચ રિસાઈ જવાનું, પણ પ્રેમ ત્યાંનો ત્યાં રહે નહીં. Of course, definitely. સાચી વાત છે. પણ આ જે વેલેન્ટાઇન જ્યારે આપણે કહીએ છીએ, મીન્સ પ્રેમ જ્યારે આપણે કહીએ તો એમાં બધું જ આવી જાય. મારા ઘરમાં એક ડોગ ને કેટ છે, એને પણ હું પ્રેમ કરું છું. મારો દીકરો છે, યુ નો ફ્રેન્ડ્સ છે, બધા છે. પણ જ્યારે વેલેન્ટાઇન નું નામ આવે છે તો પછી એ થોડુંક લિમિટેડ થઈ જાય છે, આઈ થિંક સો, ઇન ટુડેઝ વર્લ્ડ. ઇટ કમ્સ ટુ પાર્ટનર્સ, લાઈફ પાર્ટનર્સ, ગર્લફ્રેન્ડ, બોયફ્રેન્ડ, ગોઈંગ ટુ પ્રપોઝ સમવન. તો આ શું લાગે છે તમને, કમર્શિયલાઇઝેશન છે કે ઇઝ ધેટ રિયલી લવ, ઓર યુ વુડ સે સમથિંગ એલ્સ, રિદ્ધિ? ફોર મી, હા, આપણે વેલેન્ટાઇન્સ ડે ની જ્યારે પણ વાત કરીએ ત્યારે હસબન્ડ વાઈફને લઈને આવે છે, ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડને લઈને આવે છે. પણ એ વેલેન્ટાઇન્સ ડે એકચ્યુઅલી મધર ફાધર સાથે પણ હોય છે, તમારા છોકરા સાથે હોય છે, તમારા ફ્રેન્ડ સાથે હોય છે. કારણ કે એ પણ એક લવથી તમે કનેક્ટેડ છે, તમારો બોન્ડ છે એમની સાથે. અને એ માટે જ આપણે વેલેન્ટાઇન્સ ડે મા બાપ સાથે પણ મનાવી શકીએ, ફ્રેન્ડ સાથે પણ. એક સીમિત ના રાખવી જોઈએ એની બાઉન્ડ્રી કે ભાઈ આપણે આવી જ રીતે કરવો જોઈએ કે ગર્લફ્રેન્ડ બોયફ્રેન્ડ કે હસબન્ડ વાઈફ સાથે છે. ફેમિલી મીન્સ વેલેન્ટાઇન્સ ડે. ટ્રુ ટ્રુ. આશિક? I would say કે આજના જનરેશનમાં એવું છે કે ભાઈ વેલેન્ટાઇન્સ ડે એઝ ઇન પાર્ટનર, expensive hotel, restaurant, expensive gifts, or XYZ. There can be a million number of things. But જેવી રીતે રિદ્ધિએ એક્સપ્રેસ કર્યું કે you can celebrate with your family, with your anyone to be very fair. And અત્યારે જ્યારે તમે આ સવાલ પૂછ્યો ત્યારે મને એક વિચાર આવ્યો કે મેં કોઈ દિવસ આ ધ્યાન નથી આપ્યું, બટ આઈ actually have celebrated couple of Valentines with my mom. યસ. We have nothing to do and we're like, let's go for pizza. હમ. જે મેં ઓલરેડી કર્યું છે, and today when I look back I am feeling happy about it કે yeah, I can say that I've done that. યસ યસ, વેરી ટ્રુ, વેરી ટ્રુ. તમને લાગે છે એવું કે લવ માટે આવો એક દિવસ બી ડેડિકેટેડ હોવો જોઈએ? મીન્સ વેલેન્ટાઇન ડે એટલું બધું કમર્શિયલાઇઝ થઈ ગયું છે આજકાલ, અને લોકો વેઇટ કરે છે 14 ફેબ્રુઆરી માટે. ઘણા લોકો સરપ્રાઇઝીસ આપવા માટે, કે એઝ યુ સેડ મોટા મોટી ગિફ્ટ્સ આપવા માટે. તો એઝ ધીસ ન્યૂ જનરેશન એન્ડ નેવર મેરીડ ગાઈઝ, તમને લાગે છે કે એવો દિવસ જરૂરી છે વેલેન્ટાઇનનો, અને ડઝ ઇટ મેક અ બિગ ડિફરન્સ? Riddhi, you વેલેન્ટાઇન્સ wanna ડે go ahead? સ્પેશિયલ એક ડે એલોકેટ થયો છે કે આ દિવસે આપણે સેલિબ્રેટ કરીએ. પણ માનીએ તો આપણે આપણા પેરેન્ટ્સ છે, ફેમિલી છે, આપણા ફ્રેન્ડ્સ છે, એમને આપણે એક બોન્ડ સાથે કનેક્ટેડ છે. એમને આપણે પ્રેમ કરીએ છીએ, પણ અલગ અલગ ટાઈપના હોય છે. જો તમે માનો એમની ઇમ્પોર્ટન્સ તમારી લાઈફમાં હોય તો તમે એમને એક્સપ્રેસ કરવા માટે કોઈ દિવસની જરૂર નથી. તમે રોજ એમને કહો, એમને ઇમ્પોર્ટન્સ સમજાવો કે તમારી ઇમ્પોર્ટન્સ આ છે. એ વસ્તુ એમને બેટર ફીલ કરાવશે, તમારો બોન્ડ અને તમારું રિલેશન વધારે સ્ટ્રોંગ થશે. તો રોજ તમારો વેલેન્ટાઇન્સ ડે હોવો જોઈએ. ઓફકોર્સ. આશિક? Yeah, I would say I would for this one આના માટે I wouldn't go towards the family, but in general if I say, so Valentine's Day I don't mind, to be very fair, but it's not necessary to have a dedicated day. Like there is a, let's say, Mother's Day or Father's Day or Parents Day or XYZ, but in the same way it is Valentine's Day, but you don't have to wait for it. Yes, there is a day you want to do something, that's something you can say bonus, but you have to keep expressing on a daily basis. You don't have to do big gestures for that, like doing small things, supporting in small stuff,
because I myself have experienced, uh, not with a partner or girlfriend, but I have experience with some of my friends that doing very small things like just going to somewhere and just sitting there, and that is amazing. You don't really need to have a special day for that. Right, right. So yeah, it's not necessary, but you can utilize it as a bonus, I would say. યસ, મને તો લાગે છે બોનસ ત્યારે હોય જ્યારે પબ્લિક હોલિડે હોય, કોઈ પણ ફેસ્ટિવલ હોય, પબ્લિક હોલિડે ના હોય કોઈ True. મજા ના આવે. But it depends. સાચી વાત. It depends તમે ક્યાં છો. ન્યુઝીલેન્ડમાં yes, I agree with you. But ઇન્ડિયામાં તો લોકો એમ પણ પબ્લિક હોલિડે બનાવી દે છે. યા રાઈટ, So કેમ કે yes. આખું વીક ન્યુઝીલેન્ડમાં એવું તો, ચાલતું હોય છે. સોરી રિદ્ધિ, કેન યુ રિપીટ? આખું વીક વેલેન્ટાઇન્સ ડે વીકની જેમ મનાવતા હોઈએ છે. વેરી ટ્રુ, વેરી ટ્રુ. અને ન્યુઝીલેન્ડમાં એટલા માટે કેમ કે ન્યુઝીલેન્ડમાં કોઈ પણ ફેસ્ટિવલ મંડે ટુ ફ્રાઈડેમાં આવે, ઇટ ડઝન્ટ મેટર, બધા સેલિબ્રેટ વીકેન્ડમાં જ કરતા Weekend હોય પર છે. જ થાય. Yeah, definitely. એક્ઝેક્ટલી. એટલે મને લાગે છે એટલે જ આજે મેં આ દિવસ ચૂઝ કર્યો, બુધવારનો, કેમ કે મને ખબર છે સેટરડે સન્ડે એવરી વન્સ ગોઈંગ ટુ સેલિબ્રેટ, અને ઘણા બધા મારા ફ્રેન્ડ સર્કલમાં પણ કરે છે. એટલે મને થયું કે વાય નોટ બિફોર વેલેન્ટાઇન ડે આપણે આના વિશે વાતો કરીએ. Well, you could have asked. I am free. I could have done on Valentine's Day as well. પણ મારો ઇન્ડિયન વીકેન્ડર ગુજરાતી ઝરૂખો ફક્ત બુધવારે આવે છે, 7:30 થી 8 આશિક. નેક્સ્ટ ટાઈમ હું તારી ટેસ્ટ લેવાની છું. હું તને અડધી રાત્રે પૂછીશ ફોન કરીને, આશિક ઇન્ડિયન વીકેન્ડર ગુજરાતી ઝરૂખો ક્યારે આવે છે? 7:30. ક્યારે? Wednesday. Wednesdays, every Wednesday. Okay, another interesting question. I will start with Ashik, okay? કરણ જોહરના બહુ બધા મૂવીઝ જોયા છે આપણે, અને આજકાલ તો બીજા ઘણા બધા ડાયરેક્ટર્સ આવ્યા છે જેઓએ લવને અલગ અલગ એંગલમાં રાખીને, યુ નો, ઇટ ઇઝ સો, સમટાઈમ્સ ઇટ ઇઝ વેરી કોમ્પ્લેક્સ, સમટાઈમ્સ ઇટ ઇઝ વેરી નાઇસ ટુ વોચ. બટ મને લાગે છે બોલિવૂડે આખા જમાના પર, મીન્સ એસ્પેશિયલી ઇન્ડિયન્સ, અને હવે તો હોલિવૂડમાં બી એટલું બધું બધાના મેન્ટલી ને ઇમોશન્સ પર કબજો કરી લીધો છે. તો વોટ ઇઝ યોર ઓપિનિયન ઓન લવ એટ ફર્સ્ટ સાઇટ? Love at first sight, I would say it is completely based on appearance. It's not really love. Because love, one thing, there is a saying in business. બિઝનેસમાં એક કહાવત છે કે કોઈ પણ બિઝનેસ તમારે સક્સેસફુલ કરવો હોય તો યુ હેવ ટુ ગીવ 1000 દિવસ આપવા પડે એને. યસ, ટ્રુ. Love is exactly the same thing. You can't really be કે ભાઈ love at first sight. મેં આને જોયું and I fell in love. That's યસ, not the thing. You have to. There is certain phases that you need to go through. It's like mandatory. If you haven't been, you can't reach to that level where you call it a love. That's what I believe. Love at first sight is more like infatuation or attraction, and that to just for the appearance, nothing else. ટ્રુ, ટ્રુ. Because you don't really know what that person is, who that person is from inside. So yeah, that's what I believe. અને રિદ્ધિ? I'll go with Ashik. It could be an attraction as well. So you need to give some time. ટાઈમ સાથે તમે માણસને પરખો, એના વિચારો જાણો, એકબીજાની અન્ડરસ્ટેન્ડિંગ સમજો કે શું છે, એકબીજાના ગોલ સમજો, કમ્પેરેટિબિલિટી ખબર પડે કે એકબીજા માટે વ્યવસ્થિત છે કે નહીં. તો I'll also feel the same. નહીં, દેટ્સ વેરી ટ્રુ. કેમ કે એઝ આઈ સેડ, હિન્દી મૂવીઝ જોતા આવ્યા છે, બસ સ્ટોપ પર અથડાય કાં તો કોલેજમાં અથડાય અને ટિંગ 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 મ્યુઝિક ચાલુ થઈ જાય. ઇટ ઇઝ રિયલી નોટ ધેટ પ્રેક્ટિકલ. Yeah. But that is changing. That is also changing, I would say. Like in recent movies, if you see, they are showing more realistic perspective of that whole thing, I would say. So yeah, even the Bollywood is changing. So that's a good thing, I would say. Yeah. Yeah. And connected to this question, do you think આજકાલ જે આ love ને related live in relationships છે, compared to our culture and where we have been brought up, હવે તો everything is getting very fast forward, but how important do you think is this connected to live in relationship with love marriage or love, sorry? Riddhi, do you want to go first? You'll go first. Okay. So first of all, I would just raise my hand and say I am pro live-in. So again, as I said, જે
previous question માં મેં કીધેલું કે you have to give 1,000 days to any relation, just like business. Though it is completely different thing, I would say. જે દર્શકો છે, they don't confuse me with કે love is not business. Of course it's not. But Yeah, you spend I time know what together. you're trying to say. Yeah, Huh? yeah, you spend time together. you Yes. you because what Ups happens and is, downs ne બધું. yeah, what happens is when you meet once in a while, or let's say even 5 દિવસ તમે મળો છો કોઈને, તો it's more like પેલું કહેવાય ને, you are at your best behavior because you have to behave like that for an hour, a 2 hour, a 3 hour a day. Yes. But when you start living together, you actually start getting their small habits, and that's where real differences come. That's where uh, difference of opinion, fights, arguments, everything comes in after that. And the phases that I was talking about, so that comes here કે તમે phases માંથી જો if you successfully pass, then you can grow together, of course. That's what I believe. When you put it in a context of live-in relation, I would say yes, it is. I am pro live-in, all hands down. So and હા I would say yes, culturally, if we say it wasn't considered right, but I would say that is changing as well. As you said, things are getting fast now, and it is practical decision, I would say. Riddhi? આજની જનરેશન પ્રમાણે ઇટ્સ રાઈટ, બટ હા, તમે એકબીજાને ઓળખશો નહીં તો આગળ વધશો કેવી રીતે? અને આશિકની વાત સાચી છે કે 5 થી 10 દિવસમાં તમે કોઈને પરખી ના શકો. તમે એની સાથે રહેવાનું ચાલુ કરો ને નાની મોટી વસ્તુ, એની હેબિટ્સ, એની પસંદ નાપસંદ, એની સાથે તમે એડજસ્ટ કરી શકો છો કે નહીં, એ બધું મહત્વનું છે. હા, આપણા કલ્ચર પ્રમાણે લિવ ઇન રિલેશનશિપ ઇઝ નોટ રાઈટ, આઈ અગ્રી. બટ આજની જનરેશન કંઈક અલગ જ છે. તો એ એકબીજાને પહેલા ઓળખવા માંગે છે, રહીને જોવા માંગે છે કે આપણે બંને એકબીજા માટે સારા છે કે નહીં, ને પછી મેરેજની વાત આવે છે. રાઈટ. જો કે હું મારો બીજો ક્વેશ્ચન જે હતો ઇટ વોઝ નોટ રિયલી રિલેટેડ, બટ હવે જે આન્સર્સ તમે મને આપ્યા છે આઈ થિંક ઇટ ઇઝ વેરી રિલેટેડ. મારે બીજો ક્વેશ્ચન એ હતો કે યુ પર્સનલી વોટ ડુ યુ થિંક, લવ મેરેજ ઓર અરેન્જ મેરેજ? પણ તમારા બંનેના ક્વેશ્ચન સોરી આન્સર્સ સાંભળીને મને લાગે છે that you would definitely not go for arranged marriage. You're not marrying a stranger. You want to know that person. તમારે બટ હું એની સામે તમારી સાથે થોડું ડિબેટ એ જ કરવા માંગીશ કે અરેન્જ મેરેજમાં પણ કે લવ મેરેજમાં પણ માણસ તો ઇવોલ્વ થાય જ છે. યોર પાર્ટનર વિલ ઇવોલ્વ, યુ વિલ ઇવોલ્વ. જરૂરી નથી કે તમે જે 1000 દિવસમાં હતા એ તમે હવે ચેન્જ નહીં થાવ, એ કાયમ માટે તમે એવા જ રહેશો. ઇટ ઇઝ નોટ પોસિબલ. એક કહેવત છે ને કે જેમ તમે સંગ એવો રંગ, જેમ જેમ તમે વ્યક્તિની સાથે રહો, યુ સ્ટાર્ટ બિકમિંગ લાઈક ધેમ. સમટાઈમ્સ યુ સ્ટાર્ટ ઓપોઝિંગ અ ફ્યુ થિંગ્સ. એટલે માણસ તો ઇવોલ્વ થયા જ કરશે. એટલે એની ગેરંટી નથી કે તમે લિવ ઇન રિલેશનશિપમાં રહ્યા એટલે ઇટ્સ લાઈક 100% ગેરંટી ઇટ્સ ગોઈંગ ટુ બી ધ પરફેક્ટ મેરેજ. તો સમજો તમને પેરેન્ટ્સ કે ફેમિલી ફ્રેન્ડ્સ કે અરેન્જ મેરેજ ગોઠવે કે ભાઈ વી નો યુ સિન્સ ચાઇલ્ડહુડ, વી નો હાઉ યુ આર એન્ડ વી નો યોર હિસ્ટ્રી, પણ અમને ખબર છે કે ભાઈ તને કેવું રહ્યું છે ને શું હતું એન્ડ ઓલ દેટ. તો વુડ યુ નોટ રેકમેન્ડ અરેન્જ મેરેજ ટુ ટુડેઝ જનરેશન? Riddhi, you want to go? યપ, એવું નથી કે લવ મેરેજ જ સક્સેસફુલ જાય છે. અરેન્જ મેરેજ પહેલાના જમાનાની વાત છે. મારા પેરેન્ટ્સ, ઇનફેક્ટ મોસ્ટલી આઈ ગેસ આશિકના પણ પેરેન્ટ્સ, હું એવી રીતે વાત કરું તો બધાના અરેન્જ મેરેજ જ થયા હશે. ત્યારે એકબીજાને જોવા પણ નતા મળતા. અત્યારની જનરેશન બદલે તમે એકબીજાને મળો છો તો યા, ઇટ્સ નોટ રાઈટ કે આપણી જનરેશન પ્રમાણે બરાબર છે, પણ આપણા જે મૂડ પ્રમાણે જોવા જઈએ તો લિવ ઇન રિલેશનશિપ ઇઝ નોટ રાઈટ, આઈ અગ્રી. બટ તમે એકબીજાને ઓળખી શકો છો, જાણી શકો છો, તો અરેન્જ મેરેજ ઇઝ ઓલ્સો લાઈક, મમ્મી પપ્પા તમારા માટે ખોટું તો વિચારશે નહીં, ઓબ્વિયસ છે એ વસ્તુ અને તમારા યુ નો માટે. વોટ, સૌથી બેસ્ટ વસ્તુ કહું, એટલીસ્ટ યુ કેન બ્લેમ ધેમ ઇફ સમથિંગ ગોઝ રોંગ. That is the only pro for that. Yeah. હા, સાચી વાત છે. So yeah, I mean, coming back to your question about
love marriage and arranged marriage. See, what you said ke bhai after 1,000 days પણ guarantee નથી. Yes, I totally agree with that. As you say, people evolve, people grow. Agreed. I have seen myself કે arranged marriage successful gaya છે and love marriage I have seen failed love marriages as well. So it all comes down to individual, how much an individual wants to put an effort to that. May it be love marriage, may it be arranged marriage. બટ So બીકોઝ તમે લોકો આજનું જનરેશન છો એન્ડ બીકોઝ યુ બોથ આર અનમેરિડ દેટ્સ વાય હું તમને લોકોને પૂછી રહી છું કે યુ હેવ બીન ઇન અ જનરેશન ઓફ ઇન્ડિયાના કલ્ચરમાં બી રહ્યા છો, પછી તમે હવે અહીંયા ન્યુઝીલેન્ડમાં બી આવ્યા છો અને તમને ખબર છે હાઉ પીપલ આર સો ઓપન માઇન્ડેડ, બ્રોડ માઇન્ડેડ. આઈ ડોન્ટ નો 2028માં તો શુંનું શું થઈ જશે બટ હા મીન્સ એટલી ફાસ્ટ દુનિયા વધી રહી છે આગળ. આઈ ફીલ લાઈક આઈ એમ ઓલ્ડ સ્કૂલ ટુ બી ઓનેસ્ટ. પેશન્સ ઓછો થઈ ગયો છે લોકોનામાં એન્ડ દે વોન્ટ થિંગ્સ હેપનિંગ ઇન લાઈફ. તો વેન યુ આર ઇટ ધીસ સ્ટેજ ઇન લાઈફ વિચ વેર યુ વિલ ઓલ્સો બી ટેકિંગ, આ મોટું ડિસિઝન છે તમારું લાઈફનું ને કે તમે લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનું છે કે તમારા પેરેન્ટ્સે ચૂઝ કરવાનું છે. તો આજે આપણે લવની વાત કરીએ છીએ, તો લવ સિવાય બીજું એવું શું છે વિચ યુ વિલ રિયલી વોન્ટ કે આ જરૂરી છે વ્યક્તિમાં? I'll jump in on this one. To be very fair, love is the last thing you need અચ્છા in a partnership. અચ્છા There is no specific definition of love. First of all, True. love could be any action, any gesture, anything. Important thing is compatibility, understanding, companionship, support. There are like n number of things. When that all combines, then you can be like, okay, love. Then comes the love. That's what that's what I believe. Because again, back to what was your question? I lost the track. Sorry. બસ મારો ક્વેશ્ચન એ જ હતો કે વેન યુ આર સ્ટેન્ડિંગ ઓન એન એજ, તું ને રિદ્ધિ ઓલ્સો, યુ હેવ ટુ મેક અ બિગ ડિસિઝન ઇન યોર ફ્યુચર લાઈફ એન્ડ Yeah, એટલે it's all about compatibility. Like what are, as you mentioned earlier, that you need to have two people need to understand each other's goals, what they want from life, what they want from their partners. And again, as you said, people are losing patience these days. Yes, totally. Because things now it's a TikTok generation. 5 seconds interesting યસ or no interesting. That's it. યસ Very less attention span. So યસ yes, that is something the whole generation needs to work on, including myself. I have been working, so yeah. Let's see how it goes. But ધેટ્સ ગુડ ટુ નો. coming to the question here, love is just a, it's the other things that put love in perspective. Without them, love has no meaning by itself. ટ્રુ. So yeah, you have to see how you can see the future together. ટ્રુ. રિદ્ધિ? ફોર મી લવ સિવાય રિસ્પેક્ટ મેઇન વસ્તુ, અન્ડરસ્ટેન્ડિંગ, કેર અને સપોર્ટ. આ ચાર વસ્તુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે એક રિલેશનશિપમાં, અને ટ્રસ્ટ. And as I આ said, હશે sorry, Sorry? please continue. યા, અને ટ્રસ્ટ આ હશે તો તમારું રિલેશન આગળ ચાલશે. આ છે તો તમારું લવ છે, એકબીજા માટે અન્ડરસ્ટેન્ડિંગ છે, પ્રેમ છે, બધું સાથે જ છે. આના વગર આગળ વધવું થોડું ટફ પડી જાય. બટ આઈ વુડ સે કે લવ સિવાય જો હું કોઈ વ્યક્તિમાં કશું જોતી હોય તો મારા પર્સપેક્ટિવ પ્રમાણે આ 5 વસ્તુ મેઇન છે. True. એટલે તને એવું લાગે છે અત્યારે એવી પરિસ્થિતિમાં છે, યુ ફીલ યુ આર ઓન અ વેરી થિન એજ ઓર થિન બ્રિજ, કે તારે બહુ મોટું ડિસિઝન લેવાનું છે, કે પછી યુ આર ગોઈંગ ટુ બી લાઈક આઈ એમ ગોઈંગ ટુ ચિલ, મમ્મી પપ્પા યોર પ્રોબ્લેમ યુ ફાઇન્ડ આઉટ સોર્ટ ઓફ? મારા માટે મમ્મી પપ્પા સ્પેશિયલી, મારે ચિંતા કરવાની જરૂર નથી એ પ્રમાણે, કે એ લોકો છે જે બી કરશે એ બરાબર જ કરશે. મારા માટે ક્યારેય ખોટું ડિસિઝન નહીં લે, અને મારા મંતવ્ય વગર પણ નથી લેવાનું, પણ Right. એમના વગર નહીં. રાઈટ રાઈટ. તો આ જ બાબતને આપણે જો ડિસ્કસ કર્યું લવ મેરેજ ને અરેન્જ મેરેજ, એના રિલેટેડ ટૂંકમાં મને કહેજો
very short and sweet answer. How do you consider dating apps with relation to love? With relation to love, not marriage. Yes or no? No, Riddhi? For a me, big no. no. No, No. no. Yeah. And one word, why? Strange, risky, tricky, scared. Risky and tricky. I can't answer it in one word, but uh, I would put it in a short statement that you can't connect. Hmm. The organic way ma, if you see someone, you meet someone. Like for example, you might have come across this, like you have been to a party. Of course, before marriage, I'm talking about. You have been to party, you saw someone, someone saw you, nazar madi, and it clicks. You feel like, okay, I want to talk to that person. That organic connection is not there in dating apps and stuff. Hmm. Not just dating apps, like any online communication, to be very fair. Wow, Ashik and Riddhi, thank you so much for giving your insight into love, and especially આજના generation માટે જ્યારે એ લોકો ઇન્ડિયામાંથી ન્યુઝીલેન્ડ આવ્યા છે, થોડાક સમયથી આવ્યા છે, કે even if they are born here, some cultures are very strongly binded. અને તમારા જે વિચારો અમારી સાથે શેર કર્યા, it was very nice, and I think દર્શક મિત્રોને પણ ઘણું સારું લાગશે કે આપણું youth આજે ન્યુઝીલેન્ડમાં રહીને બી what are their thoughts and how are they feeling, અને આગળ ને આગળ જ્યારે આવા મોટા decisions લેવાના છે લાઈફ પાર્ટનરના, તો as much as parents, it's not easy for them as well, I think so. તો હું તમારો વધુ સમય નહીં લઉં, પણ જતા જતા બસ મને તમે લોકો કોઈક એવું ગુજરાતી ગીત કે ગુજરાતી મૂવી, લવ, when I say love, which would, what movie do you think of, or what song do you think of? ગુજરાતી I'll go song. first. હા, લવની ભવાઈ. અચ્છા. બહુ જ બધી વખત જોયું છે મૂવી. ફેવરેટ. ઓહો. I would. Ashik? I mean, that is like one really good movie. I have watched it. I would go with Lovely Love Story. અચ્છા, ઓકે. That બેઉમાં is મને actually, ખબર છે. sorry. No, બેઉમાં મને that is Gandhi, Pratik Gandhi, પ્રતિક ગાંધી. ઓ, ઓકે ઓકે ઓકે. and that movie is more of today's generation. Like it's not. I won't spoil it for you, so better go and watch it, I would Yeah, say. I think so. But yeah, it's worth watching. It's really good movie, and it's realistic and based on today's generation thing. Okay, thank you so much, Ashik and Riddhi, for joining us. And I'm sure કે દર્શક મિત્રો, તમે લોકો પ્લીઝ રિદ્ધિ ને આશિકના ઇનબોક્સીસ ફિલ નહીં કરી દેતા તમે, બીકોઝ તમને બંનેને ખબર છે એ લોકો મેરિડ છે, પ્લીઝ અનમેરિડ છે, સો પ્લીઝ ડોન્ટ બ્લેમ મી. But I wish you both lots of best wishes and blessings. અને ખરેખર I hope Valentine's Day પર you also get your Valentine soon, but no rush. As I always say, the starting માં જે અને હોય છે, it can get to ooh and ahs also. So please જે Definitely. પણ કરો સમજી વિચારીને કરજો. But thank you again for joining Indian Weekender Gujarati Zharukho. Thank you for having થેન્ક યુ us. સો મચ. Thank you. Bye. થેન્ક યુ. Bye. દર્શક મિત્રો, આજનો આપણો એપિસોડ હતો વેલેન્ટાઇન પર અને લવ વિશે, અને આપણે વાત કરી રિદ્ધિ અને આશિક વિશે ને જોયા એમના થોડા વિચારો. તો હવે જતા જતા ફરી એકવાર હું તમને યાદ કરાવી દઉં કે તમારા બાળકોને ફેબ્રુઆરી 13th ના બેચમાં જરૂરથી એનરોલ કરાવજો ગાંધી ગ્રુપ ગુજરાતી સ્કૂલમાં, જે છે ઓકલેન્ડ ઇન્ડિયન એસોસિએશન 145 ન્યૂ નોર્થ રોડ પર. ઇટ ઇઝ રન બાય ઓનલી વોલન્ટિયર્સ. 5 વર્ષથી 14 વર્ષના બાળકો ત્યાં જઈ શકે છે દર રવિવારે 10 થી 12:30 સુધી. અને ત્યાં ઘણી બધી એક્ટિવિટીઝ થાય છે, તો પ્લીઝ તમે એમનો કોન્ટેક્ટ કરો શાંતિબેન પટેલનો 021-067-6371 પર. અને હું તમને મળીશ આવતા બુધવારે નવા મહેમાન સાથે, નવી વાતો સાથે, નવી ચર્ચા સાથે અને નવી મજા સાથે. પણ ત્યાં સુધી આવજો, સાચવજો અને મજા કરજો.